नमस्कार दर्शक मित्रों, हूँ अबरार अने आप जोई रह्या छो इंडिया न्यूज गुजरातनुं खास बुलेटिन। आपणे सूरत समाचारनी शरूआत करता पहेला एक नजर करीए हेडलाइन्स उपर। स्मार्ट सिटी डायनेमिक रैंकमां सूरत समग्र देशमां प्रथम क्रमे। सूरत नवी सिविल होस्पिटलना डॉक्टरो अचोक्कस मुद्दतनी हड़ताल पर। सूरत में सतत वधती गर्मी, शहर में हीटवेव की स्थिति। पांडेसरा में 5 वर्ष की मासूम बाड़की पर पार्श्वी बलात्कार। अने सचिन केमिकल कांड में नेशनल ग्रीन ट्रिब्यूनल अधिकारी तपास में जाग्या। देशना 100 स्मार्ट सिटीज में डायनेमिक रैंक केटेगरी में सूरते नंबर 1 मेळव्यो छे। वहीवटी कामगीरी, नाणाकीय बाबत तेमज प्रोजेक्ट पूर्ण करी अमलीकरण जेवा परफॉर्मन्स आधारित गुण ने ध्यान में लेवाया हता। समग्र देश में केन्द्र सरकार ना स्मार्ट सिटी प्रोजेक्ट अंतर्गत सूरत पालिकाए कुल 2,936 करोड़ ना 81 मांथी 1,791 करोड़ ना 69 प्रोजेक्ट पूर्ण करी दीधा छे, ज्यारे 1,145 करोड़ना 12 प्रोजेक्ट नुं काम हालमां कार्यरत छे। मिनिस्ट्री ऑफ हाउसिंग एंड अर्बन द्वारा स्मार्ट सिटीज मिशन अंतर्गत पसंद थयेला 100 शहरोने पूर्ण करेला प्रोजेक्ट्स, कार्यरत प्रोजेक्ट्स, मळेली ग्रांट प्रपोजल्सना फाइनेंशियल सर्टिफिकेट, एडवाइजरी फॉर्म मीटिंग जेवा मापदंडना आधारे डायनेमिक रैंकिंग सीस्टमना आधारे डायनेमिक रैंक આપવામાં આવે છે। નોંધે છે કે 2015માં સ્માર્ટ સિટીઝ મિશનની યોજના જાહેર કરી ત્યારબાદ આ યોજના અંતર્ગત દેશના પસંદગી પામેલા 100 શહેરો પૈકી પ્રથમ ચરણના પસંદ કરાયેલા 20 શહેરોમાં સુરતની પસંદગી થઈ હતી। સુરત શહેરમાં નાગરિકોને માળખાગત સુવિધાઓ આપવાની સાથે સિટી કનેક્ટિવિટી સહિત તમામ બાબતોમાં અન્ય શહેરો કરતાં અનેક સેવાઓ અવ્વલ નંબરની રહે છે। આ ઉપરાંત સુરત શહેરના વિકાસના કામો પણ પાલિકા દ્વારા જે ઝડપથી કામગીરી થાય છે તેના કારણે પણ સુરતને પર્ફોર્મન્સના આધારે નંબર આપવામાં આવ્યો છે। સ્માર્ટ સિટી ડાયનેમિક રેન્ક કેટેગરીમાં અવ્વલ નંબરે આવેલા સુરત શહેરમાં આગામી દિવસોમાં હજુ પણ લોક ઉપયોગી વિકાસના કામોને પ્રાધાન્ય આપવામાં આવશે એવું સ્થાનિક સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે। સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગવર્મેન્ટ મેડિકલ કોલેજના તબીબી શિક્ષકો તેમજ અધિકારીઓ એનપીએમાં વધારા સહિતની માંગણીઓને લઈ આજથી અચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર ઉતર્યા હતા, જેથી પ્લાન્ટ સર્જરી, અમરનાથ યાત્રા, તબીબી તપાસ તેમજ ફિટનેસ પ્રમાણપત્ર સહિતની કામગીરી સ્થગિત કરાઈ છે, જેના કારણે ઇમરજન્સી સારવાર સિવાયની તમામ કામગીરી પર અસર પડી રહી હતી। સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે માહિતી આપતા જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ સરકારી ગવર્મેન્ટ મેડિકલ કોલેજના તમામ પ્રોફેસર અને ડોક્ટર આજથી અનિશ્ચિત મુદ્દત માટે હડતાળ પર ઉતર્યા છે। તેમની પગાર અને એનપીએને લઈ સરકાર સમક્ષ માંગણીઓ છે, જેના કારણે ઇમરજન્સી સિવાયની તમામ કામગીરીથી તબીબી શિક્ષકો અને અધિકારીઓ અચોક્કસ મુદ્દતથી હડતાળ પર જઈ રહ્યા છે, જેથી ઇમરજન્સી સેવાઓ સિવાયની તમામ સેવાઓ જેવી કે પ્લાન સર્જરી, અમરનાથ યાત્રા માટેની તબીબી તપાસ તેમજ ફિટનેસ પ્રમાણપત્ર સહિતની કામગીરીઓ હડતાળ ન સમેટાય ત્યાં સુધી સ્થગિત કરવામાં આવી છે। 2 દિવસ પહેલા જ અમરનાથ યાત્રા માટેની તબીબી તપાસ શરૂ થઈ હતી। શનિ રવિની રજા બાદ આજથી હડતાળને પગલે અમરનાથ યાત્રીઓ કે જેમને ફિટનેસ સર્ટીની આવશ્યકતા રહે છે એ સિવાયના તમામ લોકોને હાલાકીનો સામનો કરવો પડશે। સુરત સિવિલના ડોક્ટરોની હડતાળને પગલે આરોગ્ય સેવા ઉપર પણ આજે દિવસ દરમિયાન વિપરીત અસર જોવા મળી હતી। કિસ પ્રકાર કે હડતાળે ક્યા વ્યવસ્થાએ હમારી ઓર કિયે ગઈ? हमारे डॉक्टर्स की काफ़ी टाइम से डिमांड थी और सरकार ने कई बार हमें प्रॉमिस करके विड्रॉ किया गया, इसलिए हमारे यहाँ के पूरे गुजरात स्टेट के डॉक्टर्स आज से इंडिफिनिट स्ट्राइक पर हैं। हमारे पास कॉन्ट्रैक्ट पे जो डॉक्टर्स हैं हमने उनका यूज़ किया है, सीनियर रेजिडेंट्स हैं हमने उनको यूज़ ड्यूटी पर लगाया है, और हमारे पास जो जूनियर रेजिडेंट हैं
हमने उन सब लोगों को मिला के हमारे करीब करीब 450 डॉक्टर्स जो हमारा अभी हॉस्पिटल संभालेंगे। ये स्ट्राइक की वजह से मेजर सर्जरी माइनर सर्जरी सब रुक जाएगी? अभी हमारे यहाँ प्लांट सर्जरी बंद है, इमरजेंसी वर्क और ओपीडी चालू रहेगा एज पर शेड्यूल। इससे पेशेंट को दिक्कत नहीं होगी? इससे प्लांट सर्जरी का थोड़ा सा पोस्टपोन होगा, बाकी हमारी ओपीडी और इमरजेंसी सर्विसेज तो चालू हैं। सर ये बार बार ये स्ट्राइक क्यों करनी पड़ रही है, सरकार आपकी बात नहीं सुन रही है? हम तो पहली बार स्ट्राइक पे जा रहे हैं, इससे पहले तो केवल थ्रेटनिंग किया था, सरकार ने कई बार प्रॉमिस किया पर वापस पीछे हो गई है। सर मांग क्या है, मुख्य मांग क्या है? डॉक्टरों की मांग है कि उनका जो फिक्सेशन है जो लास्ट पे वो है 237,000 का, वहाँ तक उनको वो दिया जाए और बाकी एनपीए दिया जाए, बाकी पिछला जो उनका 2016 से उनको एरियर दिया जाए। सूरत शहर सहित समग्र दक्षिण गुजरात में हीटवेव की असर की साथ आकरो ताप पड़वा शुरुआत थी गई है। आज सवेरे 10 वाग्या शहरीजनों आकरो ताप अनुभव्यो, असह्य उकड़ाट थी परेशान थी गया था। सूरत शहर तापमान में सतत वधारो थई रह्यो छे, त्यारे आज सोमवार रोज शहर महत्तम तापमान 37 डिग्री नोधायु हतु, जयरे लघुत्तम तापमान 25 डिग्री आसपास रह्यु हतु। सूरत शहर में सवारे 10 वाग्या उत्तर पश्चिमी दिशा में प्रति कलाके 4 किलोमीटर झड़पे पवन लू फूंकाती रही थी। सूरत शहर हवामान में भेजू प्रमाण 93% जेटू नोधायु। सूरत शहर सहित समग्र दक्षिण गुजरात में हवामान विभाग द्वारा आगामी 4 दिवस माटे हीटवेव की आगाही करवामां आवी छे, तेमज आ दिवसों दरमियान शक्य होय त्यां सुधी शहरीजनों ने गरमी थी बचवा माटेना प्रयासों करवानुं जणाववामां आव्युं छे। पांडेसरा श्रमजीवी विस्तार में रहती 5 वर्षनी बाळकी ने पड़ोस में रहता 4 संतानों पिताए हवसनो शिकार बनावी हती। बाळकी ने केड़ो आपवानी लालच आपी दुष्कर्म आचरनार आरोपी ने स्थानिक लोकोए झड़पी लई पोलीस ने हवाले कर्यो छे। सूरतना पांडेसरा विस्तार में रहती 5 वर्षनी एक मासूम बाळकी ने तेनी पड़ोस में रहता 4 संतानोना पिता एवा हवसखोरे केड़ो आपवानी लालच आपी पोतानी रूम में बोलावी हती। बादमां आ बाळकीने પોતાના રૂમમાં ગોંધી રાખી અને તેના પર પાશવી બળાત્કાર ગુજાર્યો હતો। પડોશીની આવી હરકતથી બાળકી એટલી હદે ગભરાઈ ગઈ હતી કે તેણે ઘરમાં વાત કરી ન હતી। બાળકી જ્યારે કપડાં બદલવા માટે બીજા રૂમમાં ગઈ ત્યારે માતાને શંકા ગઈ હતી, પછી માતાએ દીકરીને બેસાડી પૂછપરછ કરી હતી, જેમાં પડોશીની ગંદી હરકતોનો ભાંડો ફૂટ્યો હતો। બાળકીની માતા જ્યારે પડોશીને પૂછવા ગઈ તો તેણે આવું કશું ન કર્યું હોવાનું રટણ કર્યું હતું, પરંતુ આસપાસના લોકો એકત્ર થઈ પડોશી સાથે માથાકોટ કરી પોલીસને બોલાવી હતી। પાંડેસરા પોલીસે નરાધમ પડોશી દિનેશ મદારી લાલ પ્રજાપતિની સામે બળાત્કાર અને પોક્સો એક્ટની કલમો હેઠળનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે। આરોપી દિનેશ એમ્બ્રોઇડરીના કારખાનામાં મજૂરી કરે છે। 2 તારીખે રાત્રે તે ડ્યુટી પરથી રૂમ પર આવ્યો ત્યારે બાળકી નીચે રમતી હતી, તે સમયે નરાધર્મે બાળકીને કેળું આપવાની લાલચ આપી પોતાના રૂમમાં લઈ ગયો હતો, જ્યાં હવસખોર પડોશીએ બાળકી પર પાશવી બળાત્કાર ગુજાર્યો હતો। હાલમાં પોલીસ દ્વારા આરોપીની કડક પૂછપરછ હાથ ધરવામાં આવી છે। સુરતની સચિન જ્વેલર્સમાં થોડા દિવસ અગાઉ ગેરકાયદેસર રીતે ઝેરી કેમિકલ ભરેલું ટેન્કર ખાલી કરવામાં આવતા ઉત્પન્ન થયેલા ઝેરી ગેસના કારણે 6 કામદારના મોત થયા હતા, જે અંગે આજરોજ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની ટીમ સચિન જ્વેલર્સની મુલાકાતે પહોંચી ગઈ હતી, જ્યાં સુરત કલેક્ટર આયુષ ઓક પણ હાજર રહ્યા હતા। સુરતની સચિન જીઆરડીસીમાં ગેરકાયદેસર રીતે ઝેરી કેમિકલ ભરેલું ટેન્કર ખાલી કરવામાં આવી રહ્યું હતું ત્યારે ઝેરી ગેસ ઉત્પન્ન થતા 6 કામદારોના મોત થયા હતા। અધિકારીઓ અને સચિન જીઆરડીસીના સત્તાધીશોના પાપના કારણે 6 નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો। સચિન જીઆરડીસીના સત્તાધીશો કેમિકલ માફિયાઓ સાથેના મેળા પીપળાને કારણે આ પ્રકારની ઘટના બની હતી। આખરે રાજ્ય સરકાર દ્વારા મૃતક પરિવારો દીઠ 4 લાખ રૂપિયા અને વિશ્વ પ્રેમ ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ મિલના માલિક દ્વારા પરિવાર દીઠ 2 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે। અવારનવાર બનતી આ ઘટનાઓને લઈ આજરોજ એનજીટીની ટીમ સુરત પહોંચી હતી। નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની ટીમ સચિન જીઆરડીસીની મુલાકાતે આવતા સુરત કલેક્ટર આયુષ ઓક
जीपीसीबी अधिकारी सहित पुलिस अधिकारी जोड़ाया था। आ प्रकार की घटना कोईपण औद्योगिक एकमों में न बने अने तेना माटे अधिकारी साथे तेमज अलग अलग योग्य संकलन करीने आ प्रकार केमिकल ठलावामां न आवे ते माटेनी टकोर करवामां आवी हती। जो कि सूरत शहर में जारे केमिकल ठलावाना मामला अगाउ पण सामे आव्या छे अने इंडस्ट्रियल झोन की खाड़ी में केमिकल माफियाओ द्वारा आ प्रकार जारे केमिकल खाली कर देवामां आवे छे। हवे नेशनल ग्रीन ट्रिब्यूनल आ मामले केवुं वलण अपनावशे ए पण आगामी दिवसों में जाणवा मळशे। સુરતમાં લિંબાયત વિસ્તારમાં આવેલી નારાયણનગર બે ઇન્ડસ્ટ્રીયલમાં આગની સાથે ધડાકા થયા હતા। ફાયર વિભાગને કોલ કરતા ફાયર ફાઈટરો દોડી આવ્યા અને એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો। લિંબાયત વિસ્તારમાં નારાયણનગર બે ઇન્ડસ્ટ્રીયલમાં આગ લાગી હતી। આ આગની ઘટના મોડી રાત્રે બની હતી। ત્યાંના લોકોને અહીં આગ લાગ્યાનું ધ્યાન પર આવતા લોકોએ ફાયર વિભાગને કોલ કર્યો હતો, જેથી ફાયરના જવાનો દોડી આવ્યા હતા। બાદમાં આગ પર કાબુ મેળવવા પ્રયાસ શરૂ કર્યો હતો અને એક કલાકના ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો। નારાયણ ઇન્ડસ્ટ્રી ખાતેની આ ફેક્ટરીમાં કયા કારણસર આગ લાગી તે અંગે હજુ સુધી જાણી શકાયું નથી। જો કે ફાયરની ટીમ સમયસર પહોંચી જતા આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અટકાવી શકાઈ હતી, તેમજ કોઈપણ વ્યક્તિને ઈજા કે જનહાનિ થઈ ન હોવાનું પણ ફાયર વિભાગે જણાવ્યું હતું। હાલમાં આ બનાવ અંગે ફાયર વિભાગે તપાસ હાથ ધરી છે। હાલ સમાચારમાં સમય થયો છે એક બ્રેકનો। દસમા ધોરણ અને બારમા ધોરણના દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને બેસ્ટ ઓફ લક। આખા વર્ષની અથાગ મહેનત વડે જે બધું સમજ્યા એ જ બધું પરીક્ષા ખંડમાં આવતું જાય અને કલમ સડસડાટ ચાલે તેવી તમામ પરીક્ષાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ। એક વાત ફરી આપનું સ્વાગત છે। સુરતના લાલ દરવાજા વિસ્તારની જેબીએન બ્રધર્સ નામની ડાયમંડ પેઢીના મેનેજરના બેંક એકાઉન્ટમાંથી બોગસ સહી થકી રોકડા રૂપિયા 9,90,000 ઉપાડી લેનાર પેઢીના કર્મચારી વિરુદ્ધ મહિધરપુરા પોલીસમાં ઠગાઈનો ગુનો નોંધાયો છે। આરોપીએ ચેકમાં બોગસ સહી કરીને ઉચાપત કરી હતી। શહેરના લાલ દરવાજા વિસ્તારની પટેલવાડી સામે આવેલી જેબીએન બ્રધર્સ નામની ડાયમંડ પેઢીમાં રવિ લલિત મનવાર કંપનીના હીરાની આપલેનું કામ કરતો હતો। ડાયમંડ પેઢીના મેનેજર શાંતિલાલ જીવરાજ બારિયાનો દૂરનો સંબંધી રવિ 4 વર્ષથી કામ કરતો હતો અને મેનેજર શાંતિલાલ પોતાના બેંકના અંગત કામ પણ તેને સોંપતા હતા, જેથી શાંતિલાલના ડ્રોવરની ચાવી રવિ પાસે રહેતી હતી। દરમિયાનમાં ગત 7 જાન્યુઆરીએ નાનપુરાની SBI બેંકમાંથી શાંતિલાલ પર કોલ આવ્યો હતો કે તમારા ખાતામાંથી રૂપિયા 9.90 લાખ વિડ્રોલ થયા છે, જેથી ચોંકી ગયેલા શાંતિલાલે તપાસ કરતા પોતાની ઓફિસના ડ્રોવરમાંથી રવિએ આખી ચેકબુક ચોરી કરી તે પૈકીનો એક ચેક પર બોગસ સહી કરી રોકડ ઉપાડી રફુ ચક્કર થઈ ગયો હોવાનું જાણવા મળતા આ અંગે મેદરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી। પોલીસે ડાયમંડ પેઢીના આ કર્મચારીને ઝડપી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે। વધી રહેલી ગુનાખોરી સમાજ માટે ચિંતાનો વિષય બની ગયો છે। ગુનાઓને ડામવા માટે પોલીસ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગુના કર્યા બાદ આરોપીને શું સજા થાય અને ક્ષણિક આવેશમાં આવી કરેલી ભૂલને કારણે તેના પરિવાર અને સંતાનોને શું વેદના થાય છે તેનો ચિતાર લાજપોર જેલના કેદીઓના મુખે રજૂ કરતો એક હૃદયસ્પર્શી વિડીયો પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે। ગુનાખોરી ડામવા માટે એક નવતર પહેલ ગણી શકાય એવા આ વિડીયોનું ગૃહ રાજ્યમંત્રી હર્ષસંઘવીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું। ગુનાખોરી એક સમસ્યા છે। ગુના કરવા પાછળ અનેક કારણો હોય છે, કેટલા ગુનાઓમાં તો નજીવી બાબત હોય છે। જેલમાં પરિવારની હુંક વિના વર્ષોના વર્ષો કાઢવા પડે છે, જે ગુનો કરે છે તેને સજા તો મળે છે જ, પણ આ સાથે તેના પરિવારને પણ સજા ભોગવવી પડે છે, જે જેલમાં રહેલા કેદી કરતાં પણ વધી જતી હોય છે।
જેલમાં એક વ્યક્તિને સજા મળે છે, જ્યારે બહાર તેના પરિવારના તમામ સભ્યોને સજા ભોગવવાનો વારો આવે છે. જે આરોપી પરિવારનો એક જ કમાઓ હોય તો પરિવાર પર આગ તૂટી પડે છે. પરિવાર પર ગુનેગારના પરિવાર તરીકેનું લેબલ લાગી જતું હોય છે, જેના કારણે સામાજિક ભોગો પણ ગુમાવવો પડે છે. કેદીઓએ જણાવ્યું હતું કે ગુનો કર્યા બાદ સન્માન છીનવાઈ જાય છે. સંતાનો કે પરિવારના બીજા સભ્યોના લગ્ન કરવાથી લઈને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સહિત સમસ્યાઓ અંગેનો ચિતાર આપતો વિડીયો જેલમાં સજા ભોગવતા કેદીઓ દ્વારા જ વર્ણવવામાં આવ્યો હતો. રેન્જ આઈજી અને સુરત ડીએસપી દ્વારા ગુનાખોરી ડામવા માટે કરાયેલા આ નવતર પ્રયોગરૂપી વિડીયોનું ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી દ્વારા વિમોચન કરાયું હતું. હરસંઘવીએ વિડીયોનું વિમોચન કરી લોકોને ગુનાખોરી નહીં આચરવા માટે પણ અપીલ કરી હતી. હાલ હું 3 વર્ષથી લાજપુર સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહ્યો છું. ગુસ્સો કાં તો કોઈ કાયદાકીય જ્ઞાનના અભાવને કારણે જે માણસ કાયદાકીય જંજાળમાં ફસી જાય છે, તો મહેરબાની કરીને કોઈ બી કામ કરતા કે કાર્ય કરતા પહેલા જેલમાં આપણે જવું નહીં પડે ને કાયદામાં ફસાવું નહીં પડે. આપણા લીધે આપણો પરિવાર દુઃખમાં નહીં આવે ને આપણા લીધે પરિવારને સજા નહીં ભોગવવી પડે, એવું કામ કરવું નહીં. બળાત્કાર કેસ મેં મેં આજ 6 સાલ સે સજા કાટ રહા હું. ગુના કરકે તો અપન આ જાતે બાદ મેં અફસોસ હોતા હૈ કે હમકો ઇસ ગુના કે સજા ક્યા મિલ સકતી હૈ. ઇસકે લિયે દોસ્ત સબસે અનુરોધ હૈ कि आप ऐसा भूल और ऐसा गलती ना करें. 3 बच्चे भी हैं मेरे, आगे चल के दिक्कत होगी शादी करने के लिए. तो मैं आप सभी लोगों से निवेदन करता हूँ कि ऐसी गलती दोबारा नहीं करना, जैसे मुझसे हो गई है गलती. मैं 8 वर्ष से लालपुर सेंट्रल जेल में हूँ. मारी एक गलती ने सकर मैं सजा भोग दे रही हूँ. मारा घर वाला भी मारे पास दुखी से, સમાજ મેં ભી કોઈ ભી કાર્ય કરતા કરો હોય કોઈ સમાજ મેં સગાઈ હો ગઈ તો ભી થતી નથી. સમાજ મેં ભી બધા બદનામ થઈ ગયા હે. મારે પાછળ મારા ઘરવાળા દુખી છે, અમે ભી અહીં જેલ મેં દુખી છે. કિતને સમય સે આપ જેલ મેં હે? 4 સાલ હો ગયા સર. કોન સે કેસ મેં આયા હે? 77. આપકો ઇસ જેલ મેં આને સે આપકો ક્યા સામાજિક નુકસાન હુઆ હે? મેરે કો સમાજ સે હુઆ હે, ઘર પરિવાર સે હુઆ હે, દોસ્ત આપ સે હુઆ હે, હર ચીજ સે ફરક પડા હે સર. સુરત શહેર અડાજણ પોલીસે બાઇક ઉપર ચેઇન સ્નેચિંગ કરવાના ગુનામાં સંડોવાયેલા 2 આરોપીઓને ધરપકડ કરી છે. અકડે પૂછપરછમાં સ્નેચિંગના 3 ગુનાઓના ભેદ ઉકેલાયા હતા. હાલ પોલીસ ચેઇન, મોબાઈલ અને બાઇક મળી 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી રહી છે. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ચેઇન અને મોબાઈલ સ્નેચરોનો આતંક દિવસે ને દિવસે વધ્યો છે. ત્યારે સુરત પોલીસે પણ આવા ગુનેગારોને પકડવા અભિયાન હાથ ધર્યું છે, જે અંતર્ગત અડાજણ પોલીસ મથકનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળતા અડાજણ પાલ ગેલેક્સી સર્કલ ખાતેથી ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા અને ઓલપાડ ખાતે રહેતા તેમજ હાલમાં ડાયમંડમાં નોકરી કરતા આકાશ અરૂણસિંહ અને કનિષ ઉર્ફે કનો પટેલ નામના 2 લોકોની અટકાયત કરી હતી. તેમજ તેઓની પાસેથી પોલીસે 1,80,000ની કિંમતની 3 સોનાની ચેઇન, સ્નેચિંગમાં ઉપયોગમાં લેવાયેલી 40,000 કિંમતની બાઇક અને ₹20,000ના 2 મોબાઈલ ફોન મળી કુલ ₹2,40,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા તેઓએ રાહદારીઓના ગળામાંથી સોનાની ચેઇનની ચીલ ઝડપ કરી હોવાની કબૂલાત કરી હતી, જ્યાં અડાજણ પોલીસ મથકમાં નોંધાયેલા ચેઇન સ્નેચિંગના ગુનાઓનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો હતો. હાલ પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ગણદેવી તાલુકામાં આવેલા ગણદેવા ગામના મજલા ફળિયામાં 21 માર્ચના રાત્રિના સમયે હથિયાર વડે હુમલો કરી લાશ ફેંકી દેવાઈ હતી. મૃતક દિલીપ રાઠોડની લાશ રોડને કિનારે મળી આવી હતી, જેને પગલે 3 જેટલી પોલીસની ટીમ કામે લાગી ગઈ હતી અને 15 દિવસ બાદ આ સમગ્ર હત્યાની ઘટનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. મરનાર દીપક રાઠોડ ગણદેવી તાલુકામાંથી પસાર થતા એક્સપ્રે વે જમીન સંપાદનના રૂપિયા ખાતેદારોને મળે તે માટે જમીન દલાલ તરીકે કામ કરતો હતો, ત્યારે આ એક્સપ્રેસ વેમાં આશરે 50 થી 60 જેટલા ખાતેદારોની જમીન સંપાદિત થયા બાદ તેમાં વળતરની વહેંચણી થઈ રહી હતી, જે પૈકી ખાતેદાર ધનસુખ પટેલ અને શંકર પટેલના ઘરે મૃતક દિલીપ રાઠોડ અવારનવાર આવીને તેમને ચડામણી કરતો હતો કે આ જમીન સંપાદનમાં વધુ રૂપિયા મળી શકે છે, જેથી અરજી કરો, જેના પરિણામ સ્વરૂપ રૂપિયાની વહેંચણીમાં સતત અડચણ આવતી હતી. આ ખાતેદારો પૈકી આરોપી શરદચંદ્ર પટેલ અને મુકેશ પટેલની
पारिवारिक जमीन पण संपादित थई होय तेना पण पैसा आववाना हता पण मुकेश सतत आ वर्तना पैसामां अड़चण उभी करतो हतो। आ समग्र प्रकरणमां एक महिना अगाउ मृतक दिलीप राठौर आरोपीनी पत्नी हेतल साथे दुर्व्यवहार कर्यो हतो, जेने लईने रोषे भरायेला बंने आरोपीओए जमीन दलाल दिलीप राठौरनो કાણસ કાઢવાનું નક્કી કરી નાખ્યું હતું, જેમાં 21મી માર્ચના દિવસે રાત્રિના અંધારાનો લાભ લઈ બંને આરોપીઓએ દિલીપ રાઠોડને કુલહાડી અને કોયતા જેવા ધારદાર હથિયારો વડે મોતને ઘાટ ઉતારી દીધો હતો। પોલીસે 15 દિવસથી તપાસના અંતે આ કેસને ઉકેલવામાં સફળતા મળી છે। હાલમાં બે આરોપી શરદચંદ્ર પટેલ અને મુકેશ પટેલની ધરપકડ થયા બાદ સમગ્ર કેસમાં વધુ બે શંકમતની શોધખોળ શરૂ કરવામાં આવી છે। તારીખ 21/3/2022 ના રોજ ફરિયાદ વિશે નયનભાઈ મોહનભાઈ રાઠોડ નાવે ગણદેવી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302 જીપીએ કલમ 135 મુજબની ફરિયાદ આપેલ હતી, જે ફરિયાદમાં તેમના મોટા ભાઈ દિલીપ ઉર્ફે કાળુ મોહનભાઈ રાઠોડ નામનું ખૂન થયેલાનું જાહેર થયેલ હતું, જે મર્ડર અગાઉથી જ અનડિટેક હોય। મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી નવસારી ઋષિકેશ ઉપાધ્યાય સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ આ અનડિટેક ગુનો ઉકેલવા માટે એના તપાસ કરનાર અમલદાર સીપીઆઈ બ્રહ્મભટ્ટ, ગણદેવી પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી તેમજ એલસીબી પોલીસ અધિકારી કર્મચારીનાઓએ સંયુક્ત કામગીરી કરી બે શકમંદ આરોપીઓની ધરપકડ કરેલી હતી। એક શરદચંદ્ર અમૃતભાઈ પટેલ અને મુકેશભાઈ કાંતિભાઈ પટેલ, તેઓને શકમંદ તરીકે લાવી યુક્તિ પ્રત્યુક્તિની પૂછપરછ કરતા તેઓએ સદર ગુનાની કબૂલાત કરેલ છે અને એનું મુખ્ય કારણ એ હતું કે હમણાં નવસારી જિલ્લામાંથી એક્સપ્રેસ વે પસાર થાય છે, જે બાબતે આ જે મરણ જાણનાર છે એમના સંબંધો જે આ જમીન છે ધનસુખભાઈ એમના સાથે ઘર સંબંધ હતા। હવે આ એમના કુટુંબોની અંદરોઅંદરની પૈસાની લેવડદેવડ હતી, જેમાં આ મરણ જાણનાર દિલીપ ઉર્ફે કાળુ વચ્ચે પડીને મહત્વનો ભાગ ભજવતો હતો અને એ બાબતે જે આરોપીઓ છે એમની ધર્મપત્નીને ગાળો બોલેલી અને બીભત્સ વર્તન કરેલ હોય, જેથી એનો દ્વેષ રાખીને આ શરદચંદ્ર અને આ મુકેશભાઈ ના હોય કુવાડીથી અને કોયતાથી આ મરણ જાણ ઉપર ઘા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે। બંને આરોપીની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા બે શકમંદ આરોપીઓના નામ આપેલ છે, જેની તપાસ હાલ ચાલુમાં છે। સુરત શહેરમાં ગોડાદરા વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ નવા વર્ષની ઉજવણી ભગવા યાત્રા કાઢીને કરવામાં આવી હતી। લોકો હજારોની સંખ્યામાં ભગવા યાત્રામાં જોડાયા હતા અને આ યાત્રામાં ઉત્તર પ્રદેશના બાબા યોગી આદિત્યનાથનો બુલડોઝર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું। હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવંત 2079ની શરૂઆત થતા હિન્દુ સંગઠનો દ્વારા હિન્દુ નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ગતરોજ રવિવારે સાંજે 7 વાગે ગોળાદરા વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો ભગવા યાત્રામાં જોડાયા હતા અને આ યાત્રામાં ઉત્તર પ્રદેશના બાબા યોગી આદિત્યનાથનું બુલડોઝર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું। બુલડોઝર શોભાયાત્રા દરમિયાન સાથે ફેરવવામાં આવ્યું હતું, તેમજ બુલડોઝર બાબા તરીકે જાણીતા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની કાર્યપ્રથાને પણ વખાણવામાં આવી હતી। વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ ઇસ કાર્યક્રમ કે આયોજક એસે અમારે વિક્રમસિંહ ભાટીજી કે માર્ગદર્શન મેં ગોડાદરા ક્ષેત્ર મેં 8000 અધિક લોકોને ઇસ કાર્યક્રમ મેં હિસ્સા લિયા ઓર ભગવા યાત્રા યહાં પે આરંભ કી ગઈ હૈ। ઇસકે બાદ સ્ટેજ પે પ્રોગ્રામ થા, સ્ટેજ કાર્યક્રમ કિયા ગયા और पूरे क्षेत्र में लगभग 8 किलोमीटर के आसपास की यात्रा संपन्न हुई। 4 बजे यात्रा निकली थी, शाम को 6:30 बजे यात्रा संपन्न हुई है और एक प्रकार से हिंदू समाज को हिंदू धर्म को जोड़ने का एक मैसेज और पूरे विस्तार में भगवामय वातावरण बनाने के लिए इन्होंने प्रयास किया है, उनके लिए मैं खूब खूब शुभेच्छा देता हूँ, शुभकामनाएं देता हूँ। खूब अच्छा कार्यक्रम था। अच्छा, ये जो रोड पूरा जो यात्रा थी उसमें कुछ यूपी की भी झांकी देखी गई, क्या था वो? जी, हर यहाँ पे जैसे ही यूपी में मुख्यमंत्री योगी आदित्यनाथ बने और उनमें इन्होंने झांकियों में भी बुलडोजर के बाबा के नाम से वो अभी पूरे इलेक्शन में चले, इसलिए उन्होंने बुलडोजर का भी इसमें इस्तेमाल किया, मैसेज दिया कि कोई भी अराजकता यहाँ फैलाएगा तो यूपी में तो ठीक है, गुजरात में भी उसको जवाब दिया जाएगा। અમદાવાદ મુંબઈ વચ્ચે 508.70 કિલોમીટરની હાઈસ્પીડ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે આ રૂટ પર આવતા નવસારીના બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પરથી લાખો રૂપિયાના સરસામાનની ચોરી થઈ હોવાની ઘટના બની હતી।
जो कि पुलिसे हाल चोरी करनार बे आरोपी ने धरपकड़ करी छे, जरे अन्य त्रण आरोपी हजी पुलिस पकड़ती दूर छे। प्रधानमंत्री नरेंद्र मोदी ना ड्रीम प्रोजेक्ट एवा अमदावाद मुंबई वच्चे 508.17 किलोमीटर नी हाई स्पीड बुलेट ट्रेन बे राज्यों ने जोड़शे। 508.17 किलोमीटर ना रूट में 12 जेटला स्टेशनों अमदावाद मुंबई वच्चे तैयार करवामां आवी रह्या छे। त्यारे नवसारी थी पसार थता आ बुलेट ट्रेन प्रोजेक्ट साइट पर छेल्ला 15 दिवसोथी चोरी थती होवानी फरियाद उठवा पामी हती। चोरे बुलेट ट्रेन साइट पर लोखंडनी एंगल सड़िया सहित अन्य वस्तुओं मळी लाखोनी चोरी ने अत्यार सुधी अंजाम आपी चुक्या हता अने फरीवार तेओए गत रोज टेम्पो अने कार ने लईने चोरी करवानो प्रयास कर्यो हतो। जो के ते दरमियान फरज पर हाजर वॉचमेन नी नजर आ चोर पर पड़ता तेणे बुमाबूम करी हती। जो के ए पहला चार चोरो टेम्पो लई भागी छूट्या हता, जे बाद वॉचमेने नवसारी ग्रामे पोलिस मां फरियाद नोंधावता पोलिसे चोर टोळकी ने पकड़ी पाड़वा चक्रोगतिमान कर्या हता अने बे आरोपीओ ने पोलिसे झड़पी पाड्या हता। जयारे त्रण आरोपीओ भागी छूटवामां सफल रह्या होय पोलिसे तेओनी शोधखोळ हाथ धरी छे। झड़पायेला आरोपीओ पासेथी पोलिसे टेम्पो अने चोरी करेली लोखंडनी एंगल कब्जे करी हती अने अत्यार सुधी करेल 14.85 लाखनी चोरीनो भेद उकेलवामां पोलिसे सफळता मळी छे। तो हाल समाचार में बस आटलो, जन्य नवा समाचारों माटे जोता रहो इंडिया न्यूज गुजरात।